વડોદરાના નામાંકિત બિલ્ડરે 19 વર્ષીય યુવતીને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ જેપી પોલીસ સ્ટેશનમાં નોંધાતા બિલ્ડર લોબીમાં ખળભળાટ મચી ગયો છે। વડોદરાના નામાંકિત બિલ્ડરે 19 વર્ષીય યુવતીને પ્રેમજાળમાં ફસાવી લગ્નની લાલચ આપી દુષ્કર્મ આચર્યાની ફરિયાદ નોંધાતા બિલ્ડર લોબીમાં ખળભળાટ મચી ગયો છે। એક જ સમાજમાં હોવાથી પરિચયમાં આવ્યા બાદ 40 વર્ષના બિલ્ડરે કોલેજમાં ભણતી 19 વર્ષની યુવતીને પ્રેમજાળમાં ફસાવી તથા લગ્નની લાલચ આપી છેલ્લા એક વર્ષમાં અનેકવાર તેની ઉપર દુષ્કર્મ ગુજાર્યું હતું। આ બનાવ અંગે મળતી માહિતી મુજબ નટુભાઈ સર્કલ નજીક કાન્હા બંગલોઝમાં આમ્રકુંજ સોસાયટીમાં રહેતો અને નામાંકિત બિલ્ડર ગ્રુપ સાથે સંકળાયેલો નવલ દીપક કુમાર ઠક્કર કન્સ્ટ્રક્શનનો વેપાર કરે છે તે સમાજમાં આગળ પડતી કામગીરી કરતો હોવાથી તેના સમાજની 19 વર્ષીય યુવતીના પરિચયમાં આવ્યો હતો। સમાજના પ્રસંગો તથા અન્ય કામગીરી દરમિયાન અવારનવાર મુલાકાત થતા 40 વર્ષીય નવલ ઠક્કરનો 19 વર્ષીય યુવતી સાથે પ્રેમ સંબંધ બંધાયો હતો। છેલ્લા એક વર્ષથી બંને વચ્ચે ચાલી રહેલા પ્રેમ પ્રકરણમાં આરોપીએ અનેક વખત અલગ અલગ જગ્યાએ યુવતી સાથે શારીરિક સંબંધ બાંધ્યા હતા। દરમિયાન ધોરણ 12 પાસ કરી કોલેજમાં અભ્યાસ કરતી યુવતીનો ફોન પિતાના હાથે લાગતા સમગ્ર મામલો બહાર આવ્યો હતો, જેથી પિતાએ આ અંગે પુત્રીની પૂછપરછ કરી હતી, જેમાં આરોપી નવલ ઠક્કરને એક સંતાન હોવા છતાં અને પોતે પરિણીત હોવા છતાં પ્રેમ સંબંધ બાંધી લગ્ન કરવાની લાલચે છેલ્લા એક વર્ષથી તેની સાથે શારીરિક સંબંધ બાંધતો હોવાની બાબત જણાવી હતી। સમગ્ર મામલે પીડિતાના પિતાએ જેપી રોડ પોલીસ મથકમાં નવલ ઠક્કર વિરુદ્ધ દુષ્કર્મની ફરિયાદ નોંધાવી છે। પોલીસે આ મામલે દુષ્કર્મનો ગુનો નોંધી નવલ ઠક્કરની ધરપકડના ચક્રો ગતિમાન કર્યા છે। જો કે આ મામલો બહાર આવતા શહેરની બિલ્ડર લોબીમાં ખળભળાટ મચી જવા પામી છે। જેપી રોડ પોલીસ સ્ટેશનમાં એક ફરિયાદી છે, એમની દીકરીની જોડે એમના જ સમાજના એક ભાઈ છે, એમણે દુષ્કૃત્ય આચરેલું છે લગ્નની ને એવી લાલચ આપીને ભોળવીને, એ મતલબીની ફરિયાદીની રજૂઆત જેપી રોડ પોલીસ સ્ટેશનમાં આવેલી અને તે અનુસંધાને તેઓની જે રજૂઆત હતી તે મુજબ તેમના દૂરના સગામાં થતા એક જે ભાઈ છે નવલ ઠક્કર, એમના ઘરે એમની અવર જવર હતી ત્યારે એમને એવી શંકા ગઈ હતી કે આ નવલ ઠક્કર છે એમની દીકરી જે છે એની પર ખરાબ નજર રાખે છે, અને એ શંકા આધારે એમણે આ નવલ ઠક્કરને બોલાવી અને પૂછી અને એમને વોર્નિંગ પણ આપેલી કે આ બરોબર નથી, હવે પછી આવું નહીં કરતા। ત્યાર પછી પણ એમને થોડી મનમાં શંકા રહેતા એમણે એમની દીકરીનો મોબાઈલ જ્યારે એમના હાથમાં આવ્યો અને એ મોબાઈલ ખોલીને જોયું ત્યારે એમને ખબર પડી, અને દીકરીને પૂછ્યું ત્યારે ખબર પડી કે આ મોબાઈલ જે છે એ એક બીજો વધારાનો મોબાઈલ હતો જે એના પપ્પાએ આપેલો હતો એ ન હતો, અને એની અંદર બધી વિગત જોઈને પૂછ્યું તો એની અંદર અમુક દીકરીના ખરાબ ફોટા પણ જોવા મળ્યા અને બીજી ઘણી બધી વિગતો જોવા મળી, એમાંનો એક પત્ર પણ હતો કે જે પોતાના મમ્મી પપ્પા વિરુદ્ધમાં દીકરીએ લખેલો હોય, એ બાબતે આ જે વાલી છે દીકરીના એમણે દીકરીને પૂછપરછ કરી તો એમને બધી જ હકીકત એવી જાણવા મળી કે આ જે એમના ઘરે દૂરના થતા સગા અવર જવર કરતા હતા એણે આજથી લગભગ વર્ષ એક થયું ત્યારથી આને લગ્નની લાલચ આપીને એની જોડે રિલેશનો મેન્ટેન કરેલા, જ્યારે આ છોકરી જે છે એ બહાર ભણવા માટે જતી હતી તો ત્યાંથી બારોબાર એને લઈ જઈ અને એમના જે એસોસિએટ સોસાયટી ત્યાં આગળ એમનું ઘર છે ત્યાં આગળ લઈ જઈ અને એની જોડે શારીરિક સંબંધો બાંધેલા હતા। આ બધી જ વિગત દીકરીએ જ્યારે એના પિતાજીને જણાવી ત્યારે આ જે છે આ કામના ફરિયાદી એમણે પોલીસ સ્ટેશન પોતાની દીકરીને સાથે લઈ અને આવી અને આ મતલબીની જે ફરિયાદ આપી છે એ ફરિયાદ જેપી રોડ પોલીસ સ્ટેશને દાખલ કરવામાં આવેલી છે અને આ બાબતે આગળની તપાસ ચાલુ છે।